परम पूज्य गुरुदेव परमन्नी माता जी, आदि शक्ति वेद माता देव माता विश्व माता माँ गायत्री ना परम सानिध्य माँ नवयुग नई नारी शक्ति नी जागृति नो प्रथम सोपान ना भागरूप कन्या कौशल्य शिबिर पांच पांच दिवस थी अपने बधा साथे बेसी अने एक नवी दिशा धारणे प्राप्त करवा माटे परम पूज्य गुरुदेव ने परमन्नीय माताजीए जे युगनी संभावना अने संकल्पनाओने अपनी सामे मूकी छे तेना तरफ अपने प्रयाण करी शकीए अपनने खूब सरस रीते एक साची दिशा प्राप्त थाय अपनु भटकतु जीवन एक सुव्यवस्थित रीते साची दिशा में चाली सके ए माटे अपनने एक महाकाल परम सत्ता नु संरक्षण पण मळ्युं अने तेमनी ज प्रेरणाओने आत्मसात करता करता अपने सरस रीते आ पांच दिवस में शिबिर में घणु बधु शीख्या पण खरा। आ बधी ज बाबतोने वारंवार वागोलवी पड़शे। कोईपण एक बाबत आपणने कंई खबर पड़े छे अथवा तो आपणने गमे छे अथवा आपणे जीवनमां अपनावीए छे पण अमुक समय पछी जेम जेम नवी बाबतो अथवा नवा प्रसंगो नवी विचारधाराओ आपणने मळती जाय छे तेम जूनी बाबतो भूसाती जाय छे। पण आ वस्तुने सतत ताजे ताजी राखवी छे एने वधारे ने वधारे एनी छाप ऊंडी करवी छे। कोई पण वस्तु तमे जुओ के पानी ऊपर काई वस्तु लखवामां आवे के कोई चित्र दोरवामां आवे तो पानी ऊपर तमे चित्र दोरी ज न सको। ज्यां तमे दोरवानी तैयारी करो त्यां ए जेटलू कंई आगळ वधो छो तरत ज भूसाई जाय छे। एना उपर तमे न चित्र बनावी शको अने न कंई करी शको। आवो आजे आपनी दीकरीओनुं एक अहोभाग्य छे। आजे आ शिबिरनी साथे आपनी कंईक एक विशेष भाग्यना द्वार खुली रह्या छे। कारण के शिबिरनी शरूआतमां परम पूज्य गुरुदेव ना युगतीर्थ सप्त ऋषिओनी तपस्थली थी गुरुनी शक्ति अने प्रेरणा ने लई अने परमादरणीय श्रद्धे केपी दुबेजी भाई साहेब आव्या। राष्ट्रीय स्तरना युवा प्रकोष्ठना प्रभारी छे अने तेवो द्वारा आपणने खूब सरस जीवन उद्देश्यनी बाबतो समझावामां आवी। नारी शक्तिनी एक भीतरनी सौंदर्यताने તેમને યાદ કર્યું અને આપણને સુંદર રાહ બતાવ્યો અને આજે એવો અવસર છે કે કાલે તમને કહ્યું હતું ને કે કાલે આપના ગૌ ભક્ત આવ્યા જેને આપણને સામેથી દર્શન આપ્યા। યાદ રાખજો કે સામેથી સંતના દર્શન એ આપનું સદભાગ્ય છે। સામેથી સંતના દર્શન એ આપનું પરમ સૌભાગ્ય છે અને દર્શનની સાથે તેમની અમૃતવાણીનો લાભ મળવો એ તો આપના અતિ જન્મો જન્માંતરના પુણ્ય ઉદિત થાય એવું પરમ સૌભાગ્ય કહેવાય। અને આજે અંતિમ ચરણ તરફ પ્રયાણ કરી રહ્યા છીએ ત્યારે જે દાદા ભગવાનના પવિત્ર ક્ષેત્રમાં આપણે બેઠા છીએ અને આ પવિત્ર ક્ષેત્રને સંભાળી અને પોતાની એક વિશેષ પ્રભુની કૃપાને અનુગ્રહિત બની સંસારના પામર જીવોના કલ્યાણ માટે સતત પ્રયત્નશીલ એવા પ્રવર્તમાન જ્ઞાની પુરુષ કહી શકાય એવા પરમ પૂજ્ય શ્રી કનુ દાદાજી આજે તેમના આપ્ત પુત્રોની સાથે અહીંયા પધારી રહ્યા છે। અહીંયા એમનો ફોટો પણ છે, જોયો હશે। આ સંકુલ આપણને મળ્યું એ એમની જ કૃપાથી અને સરસ રીતે આપણને આ સમયના પ્રવર્તમાન આ પ્રવર્તમાન સમયના કહી શકાય આ વર્તમાન સમયના કહી શકાય સંસારમાં
परम पूज्य गुरुदेव पण वारंवार आपणने कहता कि वर्तमान में जीवता शीखो, वर्तमान में जीवता शीखो। अने ए प्रवर्तमान समय नी अंदर जेने प्रभुनी परम चेतना ने आत्मसात करी एवा प्रवर्तमान ज्ञानी पुरुष परम पूज्य श्री कनुदादाजी आजे आटली आटली दुर्गा शक्तिओने आशीष आपवा माटे अहींया पधारी रह्या छे। तो ए आपनो बहु ज अति सुंदर, अति महत्वनो, अति अति कही शकाय एवुं सदभाग्य छे दादाजी पधारी रह्या छे। खूब सरस गायत्री महामंत्र द्वारा तेमनुं भावभर्युं अभिवादन अने स्वागत करीशुं। परम पूज्य दादाश्री, आपना आगमननी राह जोती आ दीकरीओ गायत्री महामंत्र द्वारा आपने खूब खूब हृदयथी आवकारी रही छे। पूज्य प्रगट ज्ञानी पुरुष एवा परम पूज्य कनु दादाजी आओ। ओम भूर्भुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। जय सच्चिदानन्द, जय सच्चिदानन्द, जय सच्चिदानंद। आ अद्भुत संसार में रही ने आपणे आ कलियुग में आजे बधे ज प्रवर्ती रहेली कुबुद्धि एने सुबुद्धि में रूपांतर करतो अद्भुत आ गायत्री मंत्र छे। सुबुद्धि आपणे कोने कहीए के ए आपणा હૃદયના બધા દ્વાર ને બધું બંધ થઈ ગયેલું હોય અને ગુંગરાયા કરીએ આપણે, એ બધા આપણને ખુલ્લા કરતા જાય, એટલે આ એને ગાયત્રી માતા તરીકે આપણે કહીએ છીએ।
અને હકીકતમાં આ અદ્ભુત કુબુદ્ધિને સુબુદ્ધિમાં ટ્રાન્સફોર્મ પરિવર્તન કરતું અદ્ભુત એમાં બળ છે. અને સવારના પોરમાં આપણે સૂર્યનારાયણની અર્ચના કરીએ તેમાં આ મંત્ર જ છે મુખ્ય છે. ગાયત્રી મંત્રમાં માતા પિતા વગર હોય નહીં એટલે આ વાત ખાસ છે મુખ્ય સમજવા જેવી. અને એ બધામાં જ આ શિવ પાર્વતીનો સંબંધ પણ એટલો જ અગત્યનો છે. પરંતુ સંસારમાં આપણા બધા માટે આ વિકાસ થવા માટે ને પ્રગતિ થવા માટે ઉર્ધ્વ પ્રગતિ, શું આજના કરિયુગના ભારમાં જીવનમાં કેટલા બધાને કેવા કેવા અનુભવ થાય છે એમાં અળવાશપણે આપણે અંદરથી કેવી રીતે જીવી શકીએ એ આ ગાયત્રી મંત્ર અદ્ભુત પરિબળ આપણને આપે છે અને હૃદય આખું વિકસિત કરે છે. એ અદ્ભુત છે આ ગાયત્રી મંત્ર. એટલે સંસારમાં સમસ્ત જીવોને, આપણે ભારતમાં તો ખાસ કરીને, તમારું આ બધાને મેં જોઈને અમને કેટલો બધો આનંદ થયો છે કે આ બધી જે ગાયત્રી મંત્ર માતા સ્વરૂપે છે એ તમે બધા એના પ્રતીકો છો, સુંદર પ્રતીકો છો. સાથી કે આર્ય નારીઓ છે એવું બધાને આપણે જાણતા નહીં, પણ છતાં આ સંસ્કાર આપણા સનાતન એવા સુંદર છે કે આ નારી માત્રથી અંદર આર્યતા એ જીવાય છે. સામાન્યપણે આપણે હિન્દુ ધર્મમાં પુરુષો માટે આર્ય એવું કહેલું અને આર્ય સન્નારી, સન્નારી એટલે સુબુદ્ધિપૂર્વક જીવનારી. શું કહ્યું? સુબુદ્ધિપૂર્વક. એટલે કુબુદ્ધિ તો આપણે કર્મકૃત કંઈ આવી હોય પણ એનું જોર ચાલવા ના દે. ધીમે ધીમે આ સુબુદ્ધિનું જોડ આ મંત્રની આરાધનાથી એવું સુંદર બને છે, એના હવન કરીએ છીએ ને આ બધું બહુ સુંદર બને છે. એટલે અમને બહુ આનંદ થયો તમે બધાને જોઈને. અને આવું સુંદર આપણે ક્યાં છે આ બધું મંડળ ક્યાંનું એનું સ્થાન? હરિદ્વારનું. એ તો ઓરિજિનલ છે આપણું, ડભોઈયા. એ બરોબર, પરિવાર પરિવાર. આમ તો સમગ્ર પરિવાર છે અને આજે વિશ્વમાં ફેલાઈ ગયેલો છે, વિશ્વમાં વિશ્વમાં. અને કોઈ કોઈ જગ્યાએ એપાર્ટમેન્ટ હોય ત્યાં તો જો ગાયત્રીના એ હોય અને એરિયાના બધા લત્તા ભેગા થઈને એમાં પણ એક જગ્યા રાખી લે અને ત્યાં હવન થઈને અમુક અઠવાડિયા સપ્તાહમાં એક દિવસ તો જરૂર ભેગા થાય, ખરું કે નહીં બેન? હા જરૂર. ત્યાં આપણે દુબઈમાં ભેગા થાવ છો બધા દર ગુરુવારે? આ જેને જેવો ટાઈમ મળે તે પ્રમાણે દરેકે. એટલે ગાયત્રી મંત્રમાં ખાસ કરીને શ્રી રામ આચાર્ય સાહેબ અને માતાજીને તે સંદેશો બધાને મળેલો કે આ મંત્ર એવો છે, આરોહ ને અવરોહ ને આ બધું ઘણું બધું છે એ તો, પરંતુ આપણે આપણી શક્તિ પ્રમાણે દિલથી આપણે આ કરીએ તો એને બહુ ઉત્તમ ફળ મળે છે. અને તમે બહુ સુંદર કરી રહ્યા છો અને મારા બધા સર્વને બધાને મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. અને ક્યાં ગયા આપણા સાહેબ? મને એમનો આ બસ આપના વડીલ છે. શું આપનું શુભ નામ? ભરતભાઈ. આ ભરતભાઈ સાહેબ આપને અમારા ખૂબ ખૂબ આશીર્વાદ છે, ધન્યવાદ છે કે આવું પરિવારનું આવું બધું સંગઠન થઈને આપણે સમગ્રપણે આ મંત્રની આરાધના કરીએ છીએ. એમાં આટલી આપણી સંખ્યા છે બધી, એ સંખ્યાથી જે તમે અત્યારે અહીંયા આરાધના કરીને બધું થાય છે એમાં એક જણ કરે, બે જણ કરે, પાંચ જણ કરે, એક જણ કરે તો એટલો લાભ નહીં મળે, બે કરે તો એ વધે છે, પાંચ કરે તો એમ વધે છે. અને આટલા બધાનું એના આંદોલનો એટલા બધા અંદર જાય છે બધા આપણા કુદરતમાં બહુ સુંદર જાય છે આંદોલનો. એટલે આ પ્રયોગ બહુ સારો છે, ઘણો સુંદર પ્રયોગ છે. અને સમયોચિત જેમ સમય મળે જ્યારે હોય ને આવો થાય તો કશો વાંધો નહીં. અને મારા જગદીશભાઈ સાહેબને મને એમને વાત કરી કે આ જગ્યા તમારા માટે ખુલ્લી જ છે, તમારે જ્યારે ભાવ થાય ત્યારે કરી શકો છો. આપણે આવો હવન ને આવું આપણે ભેગા થઈને આરાધના કરી લેવી હોય તો જો એ વેપાર સ્વરૂપે ના હોય ને તો એને બધે જગ્યાઓ મળી જાય છે, એમાં કંઈ પૈસા ખર્ચવા નથી પડતા.
એટલે દાદા ભગવાનનું બહુ સુંદર વિધાન છે, ધ્યાનથી સાંભળજો આપ બધા, કે વેપારમાં ધર્મ જોઈશે પરંતુ ધર્મમાં વેપાર ના જોઈએ. આ વેપાર એટલે શું? તો કે આ મન વચન કાન શરીરને આપણે ઘરમાં રહ્યા અને કુટુંબમાં રહ્યા અને બધા તે વ્યવહારથી રહીએ છીએ ને, એ વ્યવહાર જ વેપાર છે. પરંતુ આ કળિયુગ છે એટલે કાગરિયાનો સમાજ આવી ગયો છે, કાગરિયા વગર કશું મળતું નથી. બધા કહે છે કે દૂધ મોંઘું થયું, ના થયું, મંત્રમાં જ ખર પડે છે. પણ આ મંત્રનું બળ એવું સુંદર પડું પાડે છે કે આપણને પરિતૃપ્ત રાખે છે અંદરથી, ખરું કે નહીં બેન? હા, જે છે તે પરિતૃપ્ત. આ આપણા આર્યનને સનાતન સંસ્કારો છે. અને તમે મુક્તપણે જ્યારે ઈચ્છા થાય ત્યારે જગદીશભાઈને કહેવું, કારણ કે અહીંયા ઘણી બધી સંસ્થાઓ બધાને આ જગ્યાનું એટલું બધું આકર્ષણ થયેલું છે અને બધા આવ્યા જ કરે છે. તમારા પહેલાં સવારે આવ્યા ને નીકળી ગયા તે આચાર્ય રજનીશજીના હતા, 10-12 એમનું વડોદરાનું મંડળ હતું. થોડી એમની જોડે 1.5 કલાક અમારે વાતો ચીતો થઈ. તો આપણે વડીલ સાહેબ, બહેનો, તમને અને તમે તો વડીલ છો આજે, શું નામ આપનું? રશ્મિકા. અરે બહુ સરસ નામ છે. તો સૂર્યનારાયણની આ રશ્મિ છે બધી. આ તો આ મંત્ર સૂર્યનારાયણની રશ્મિ ફેલાવે છે. બહુ સુંદર, મારા ખૂબ આશીર્વાદ છે. આ તમે કાર્ય જારી રાખો અને આમાં પ્રગતિ કરો અને ભારતમાં આર્ય નારીનું ઉત્થાન થવું જ જોઈએ, થવું જ જોઈએ અને થવું જ જોઈએ. આપના આશીર્વાદ. હા, નહીં નહીં, સદીઓથી આપણે આ સમાજના ભારણમાં બધા લબાયેલા છીએ, પણ ખરેખર આ શક્તિની બહુ જરૂર છે. શાસ્ત્રો કહે છે, બધું જ છે, પરંતુ આજે કળિયુગના બધા અવરા વાયરાઓમાં બધું આવું થયું છે. તે આજે આ બધા આવા આપણા પ્રયોગોથી બહુ સુંદર દરેકને, નાની છોકરીઓથી માંડીને બધા મધ્યમ વય પ્રૌઢ બધાને જ આજે બહુ સુંદર આપણને પરિબળ મળે, બહુ સુંદર. અને વ્યવહારમાં અડચણવાળો મુશ્કેલીઓવાળો તો જીવન છે જ અત્યારે બધા જ્યાં થયો હતા, પણ બહુ એને સરળ કરી નાખે છે. એના માટે તમને બધાને મારા ખૂબ ખૂબ આશીર્વાદ સાહેબ. અને અમે તમારા શબ્દના આશીર્વાદના વાંચું છીએ, અમને આશીર્વાદ આપજો. હવે હું આપું, એકલો આપ્યા કરું તો મારો ધંધો મને ખોટમો જાય, એટલે તમારા બધાને મળવા જ જોઈએ. બોલો, આપણે બધાના રસ પરસના. જય સચ્ચિદાનંદ. એક સાથે આપને બોલીએ છીએ અને પ્રગટ જ્ઞાની પુરુષ એવા કહી શકાય પરમ પૂજ્ય કનુદાદાએ આપણને દિલથી ખૂબ સરસ આશીર્વાદ આપ્યા. અને આવી મહાન સત્તાઓ આ સંસારમાં ધરતી ઉપર જ્યારે જ્યારે અવતરિત થતી રહી છે ત્યારે ત્યારે સંસારી જીવોનું પરમ કલ્યાણ થયું છે. આજે આપનું સૌભાગ્ય છે, આપનું સદભાગ્ય છે કે સ્વયં પ્રગટ જ્ઞાની એવી મહાન સત્તાએ સામેથી આવી અને આ ભારત વર્ષની આર્ય કન્યાઓને દૈવી આશીર્વાદ વરસાવ્યા, એ તો કેવું પરમ સૌભાગ્ય કહી શકાય. ખૂબ ખૂબ દિલથી પ્રાર્થના કરીએ કે સતત આપની અમી વર્ષા આમ સૌની ઉપર બની રહે અને આ કાર્યને વેગ આપવા માટે, આ સંકુલ માટે તમે જે વાત કરી ખૂબ દિલથી અમને આનંદ થયો. જયંતિભાઈ, જગદીશભાઈ, ખૂબ સરસ તમે એટલી સરસ શાંતિથી વાત કરી કે આ કરો, આ કરો, આ કરો. અને આ જગ્યા મળી, બહેનોને દીકરીઓને રહેવાની પણ ખૂબ મજા આવી. આ હોલમાં એટલા બધા ગાયત્રી મંત્રના જાપ થયા, ધ્યાન થયું, પારાયણ થયું અને વેદ મંત્રોનું ગાન થયું. દૈવી આંદોલનો આ હોલમાં બન્યા છે અને વાતાવરણ સુંદર બન્યું છે, એ આપની કૃપા લઈ અને અમે હવે આગળના સોપાનો શર કરી શકીએ દીકરીઓ એવા આશીર્વાદ આપ. અમારા ખૂબ આશીર્વાદ છે રશ્મિકા બેન. અને આ પ્રયોગ આપનો જારી રાખજો બહુ સુંદર રીતે. અને એક ખાસ વાત કરીએ, અહીંયા આગળ આપણી શાળા ચાલે છે, કેટલા વર્ષ થઈ ગયા જગદીશભાઈ? એટલે 12મા ધોરણ સુધી આવી ગયું, 5 થી 12. એના સુંદર પરિણામ આવે છે. અને આ કાળમાં બધા ગામના અહીંથી દભોઈને આજે બજે બધા જ પ્રસિદ્ધો બધાને એ લાભ મળી શકે એવું. અને અમને લાગે છે અમારા જ્ઞાનમાં કે 15મી સાલમાં આપણે અંગ્રેજી માધ્યમ વિચાર કરે છે
કે અત્યારે બહાર જઈએ તો બહુ ખર્ચાળ છે રશ્મિકાબેન, એટલું ખર્ચાળ છે કોઈને પોસાય નહીં સામાન્યપણે, એ નહીં હોય અહીંયા આગળ જરાય, બધા એને પૂરો સ્કોપ મળે, અવકાશ મળે, અને બચપણથી જો ખીલે બાળકો તો એનો કેટલું સુંદર થાય. એટલે ધીમે ધીમે થવાનું અહીંયા છે પ્રયત્ન, એ બધું છે, ચાલુ છે. એટલે તમે તો દભોઈમાં છો બધા, પણ આજુબાજુ ગામ તો જ્યારે જગદીશભાઈના સ્પર્શમાં રહેજો એ તમને બધી માહિતી આપ્યા કરશે. ચાલો અમે આપની રજા લઈએ, એક નાની પ્રાર્થના બોલી લઈએ. આ મંદિર છે ને કે ત્રણ મંત્રોનું મંદિર છે, અને આપણા ત્રણ મંત્રો સનાતન છે, સનાતનતાથી ચાલ્યા આવેલા મંત્રો છે. પરંતુ યુગ પરિવર્તનો બધા થયા, અને એમાં યુગ પરિવર્તનોમાં આ પડતા કાળમાં આજે કળિયુગ સુધી આવી ગયા છીએ આપણે, એમાં આ મંત્રો મંદિરો વેચાય એ પ્રમાણે જેવી માન્યતાને જે ધર્મની આરાધના એ પ્રમાણે મંત્રો છૂટા પડી ગયા. એટલે એમાં થાય છે શું કે દરેક મંત્રની પાછળ એમના રક્ષક દેવદેવીઓ હોય છે, શાસન દેવદેવી રક્ષણ કરનારા, અને એ મંત્રોની આરાધના જે જે કરે, વૈષ્ણવ કરે, શિવ ધર્મી કરે કે જૈન ધર્મી, અને જૈન દર્શન અને વેદાંત દર્શન એ બહુ મુખ્ય છે, અને એમાંથી જ આ ગાયત્રી મંત્ર અને ધારા બહુ સુંદર રીતે ફૂટેલી છે, બહુ સુંદર રીતે. આ તો ચાલી જ આવેલી છે, આ તો ત્રણ મંત્રો છે. હું પહેલાં ત્રણ મંત્રો બોલાવીશ, બોલજો, અને મંદિર છે ને એ જ પ્રમાણે છે. એટલે જ્યાં જ હોય ત્યાં જાઓ, પણ જ્યાં જાઓ પણ તમે ત્રણ મંત્રો સાથે રાખજો. સંસારમાં રહેવાનું છે, આ કળિયુગ છે, ઘણા વિઘ્નો અડચણો બધું ઘણું આવે, સંઘર્ષો આવે ને ઘણું આવે, એ બધા હળવા થશે તમારે, એ હું તમને ગેરંટીથી કહું છું, ખાતરી આપું છું. દાદા ભગવાનની આપેલી ખાતરી હું તમને આ માધ્યમ શરીરના માધ્યમથી આપું છું. એ ત્રણ મંત્ર બોલીશું, અને એક સુંદર દાદાએ વૈશ્વિક બધાને લાગુ પડે, સારા ભારતને બધાને એક કરે એવી સુંદર પ્રાર્થના છે, એ નાની બોલી દઈશું અમે. ચાલો આંખો બંધ કરજો બધા. કમર સુધી આંખો બંધ. ઓમ નમો હરિહંતાણમ. ઓમ નમો હરિહંતાણમ. નમો સિદ્ધાણમ. નમો સિદ્ધાણમ. નમો આયરિયાણમ. નમો આયરિયાણમ. નમો વજ્રાયાણમ. નમો વજ્રાયાણમ. નમો લોય સવસાહુણમ. નમો લોય સવસાહુણમ. એસો પંચ નમુકારો. એસો પંચ નમુકારો. સૌ પાવ પણાસણો. સૌ પાવ પણાસણો. મંગલાણમ ચ સૌવેસી. મંગલાણમ ચ સૌવેસી. પદમં હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિત આનંદ. જય સચ્ચિત આનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ઓમ શાંતિ. હવે આપણે પ્રાર્થના બોલીએ છીએ, અંદર આંખો બંધ કરજો, ધ્યાનથી બોલજો બધા. હે અંતર્યામી પરમાત્મા. હે અંતર્યામી પરમાત્મા.
આપ દરેક જીવ માત્રમાં બિરાજેલા છો, આપ દરેક જીવ માત્રમાં બિરાજેલા છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે, આપનું સ્વરૂપ એ જ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે, મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે. હે શુદ્ધ આત્મા ભગવાન, હે શુદ્ધ આત્મા ભગવાન, હું નામધારી, હું નામધારી, ધારી સત્યધારી આપને આપને અભેદ ભાવે અત્યંત ભક્તિથી નમસ્કાર કરું છું. અભેદ ભાવે અત્યંત ભક્તિથી નમસ્કાર કરું છું. અજ્ઞાનતાથી અજ્ઞાનતાથી મારાથી મારાથી જાણે અજાણે જાણે અજાણે મનથી મનથી વાચાથી વાચાથી કે વ્યવહારથી કે વ્યવહારથી જે જે દોષો થયા છે, જે જે દોષો થયા છે અને થાય છે અને થાય છે તે સર્વ દોષોને આપની સમક્ષ મૂકું છું. અને તેનાથી હું ખુલ્લો થઉં છું આપની સમક્ષ, અને તેનો હૃદયથી ખૂબ પસ્તાવો કરું છું. હે પ્રભુ, હે પ્રભુ, હે શુદ્ધાત્મા પ્રભુ, હે શુદ્ધાત્મા પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી એવા દોષો હું ના કરું, અને ફરીથી એવા દોષો હું ના કરું, એવી આપ મને શક્તિ પ્રદાન કરો, એવી આપ મને શક્તિ પ્રદાન કરો. હે શુદ્ધાત્મા ભગવાન, હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે, આપ એવી કૃપા કરો કે મને મને અમને અમને ભેદભાવ છૂટી જાય, ભેદભાવ છૂટી જાય, અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય, અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. હું અમે અમે અભેદ સ્વરૂપે આપનામાં તન્મય આકાર રહીએ, અભેદ સ્વરૂપે આપનામાં તન્મય આકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. થોડી લાઈનો બોલી લઈશું આપણે. સુંદર કીર્તન રહી છે, બહુ સુંદર બોલાશે. વર્ષ રશ્મિકા મેં એ વિશ્વમાં કોણ બોલાવશે. બહુ સુંદર પ્રાર્થના છે, વિશ્વ પ્રાર્થના આખા ભારત માટે બહુ સુંદર છે. અને આપણા વિશ્વમ મે સુખ યોર શાંતિ હો, વિશ્વ મે સુખ ઓર શાંતિ હો, એસી કરુણા કર દેના, સુખ યોર શાંતિ હો, વિશ્વ મે સુખ ઓર શાંતિ હો. આપ સે કટતે જન્મ મરણ, આપ સે કટતે જન્મ મરણ, ભવ ભય ભંજક મૂલ શરણ, સુચરણો મે લે લેના, ત્વમ સુચરણો મે લે લેના, એ વિશ્વમ મે સુખ યોર શાંતિ હો, એ વિશ્વમ મે સુખ ઓર શાંતિ હો. એસી કરુણા કર
तारण परमात्मा પ્રગતિ કરો, ખૂબ કરો. આ ગાયત્રી માતાના આપણા ગાયત્રી મંત્રમાં એની આરાધનામાં બધું સમય ગયેલું છે. અને સંસારમાં આજે કળિયુગમાં ઉત્તમમાં ઉત્તમ સાધનો તે એક છે, એટલે ખૂબ વિકાસ કરો. અમારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. ખૂબ ખૂબ હૃદયથી દાદાના આશીર્વાદને અંતઃકરણમાં ધારણ કરીએ. આવો પરમ જ્ઞાની એક દૈવી દિવ્ય પુણ્યાત્મા આપની સામે છે ત્યારે તેમનું હૃદયથી અભિવાદન સ્વાગત સત્કાર આપણે કરીએ છીએ. પુનઃ ગાયત્રી મહામંત્ર. ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ धीमहि धियो यो नः प्रचोदयात्. ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यम् भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्. ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यम् ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ભર્ગો દેવસ્ય ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ આ કહેવાય ગુરુની કૃપા.
કેટલા નિષ્પક્ષ, કેટલા સીધા, કેટલા સરળ. જે મહાત્માઓ છે ને, જે મહાન દૈવી શક્તિઓ છે ને, એને કોઈ ભેદ નથી. પણ જેને અધૂરી સમજણ છે ને, ત્યાં બધો ભેદભાવ છે, ત્યાં બધી માથાકૂટ છે. છે, તમે જુઓ કેવો ગાયત્રી મહામંત્ર બોલતા બોલતા દાદા આવ્યા, કેટલી સરળતા. જે કઈ જાણી ચૂક્યો છે એ એકદમ સરળ હોય છે, તેનું એક વ્યવહાર, એક સાધારણ વ્યવહાર તેને આખા એ પૂરા વ્યક્તિત્વને આપની સામે મૂકી દે છે. જેને નકલી છે ને, એને બધો ઠાઠ કરવો પડે છે. અધૂરા ઘડા આપને એ શીખવાનું છે. આટલા સરસ દિવ્ય ક્ષેત્રમાં આપણને આવવાનું મળ્યું અને સામેથી તમે જુઓ કે ત્રણ વિભૂતિઓ આપણને સામે ચાલીને આવી. દર્શન માત્ર ત્રિતાપોને દૂર કરનાર છે અને આવા પરમ જ્ઞાની પુરુષ પ્રગટ કહેવાય. અને એમનું સાનિધ્ય એમના આવે ને, એમના સ્પર્શ એના એમના ભીતરમાંથી વહેતા એ તરંગો, દૈવી તરંગો હોય છે. અને એ તરંગો પણ આપણને એટલા બધા અંતરથી, હૃદયથી, આપની અંદરની તમામે તમામ જે કાંઈ ગડમથલ છે એને દૂર કરનાર છે. અને એવું આ સુંદર સૌભાગ્ય જ્યારે આપણને મળ્યું છે, એ જ પરમ સદગુરુની અનન્ય કૃપા કહેવાય. ગુરુદેવ કહે ને કે ભગવાન તો આતા હૈ લેકિન બેટા એસા મત સોચના કે કૃષ્ણ આયેગા બાંસુરી બજાયેગા, રામ આયેગા ધનુષ લેકર આયેગા. વો તો હર સમય મેં અપના અલગ અલગ રૂપ લેકર આતે હૈ. પરમ સદગુરુ સાક્ષાત આપણને આશીર્વાદ આપવા આપી આવી ગયા એવું માની લેજો. કારણ કે આ સૌભાગ્ય મળવું કઠિન છે. આ સ્થાન મળ્યું અને આ એક પ્રખર ચૈતન્ય શક્તિ આપની સામે આવી, બહુ જ આપને ખૂબ જીવનમાં પ્રગતિ કરીએ એવા આપણને બધાને આશીર્વાદ મળ્યા. તો આવો હવે આ આશીર્વાદની સાથે આપના સંકલ્પોને આપણે જાગૃત કરીશું, સંકલ્પોને આપણે જાહેર કરીશું. જે પણ શાખા બાકી છે એ ઊભા થશે. અને જો આપણે સંસ્કાર શીખ્યા, અહીંયા ધ્યાન આપો, વાતો નહીં, સંસ્કાર શીખ્યા છીએ, દીપ યજ્ઞ શીખ્યા છીએ અને યજ્ણ કર્મકાંડ, પૂર્ણાહુતિ પછીનું જે કર્મકાંડ છે એમાં વિશેષ રૂપમાં તમે આરતી પ્રાર્થના કરી શકો કરીએ અને બાકી રહેલું કર્મકાંડ છે એ આપણે છેલ્લે